વધાણ વદન વિલાસે થયા ધર્મ દાદા સૌ જન વદન વિલાસે થયા ધર્મ દાદા સૌ જન વદન વિલાસે થયા ત્યાગય મુખ તણો દિયતા વદન વિલાસે થયા કાકા ભીમ સને સહ દેવ વદન વિલાસે થયા કાકા ભીમ સને સહ દેવ વદન વિલાસે થયા ત્યાગય મુખ તણો દિયતા વદન વિલાસે થયા पिता गया पर वदन विलासे थया मुझे पिता गया पर वदन विलासे थया ये मलदन थी मारी सभा वदन विलासे थया ये मलदन थी मारी सभा वदन विलासे थया अरे माता इतना सारा को संभालतो तो ए पिता के को पुतली को संभाल तो अरे फर्स्ट टाइम मैं आई आई होती तो आ देखो आपने कभी बतावे थे मैंने लाल सेवा सुन के साथ था અરે બેટા અભિમન્યુ મહારાજ તને શું કે તું તો બાળક નાનો છો ઉભો રે બેટા ખોટું શા માટે લગાડે છે અત્યારે હું મોટી ઉપાધિમાં છું કહો દાદા શું વાત છે સત્ય વાત જણાવો દાદા તો લે સાંભળ એ સુની લે ને રે સુત બંધુના સુની લે ને રે સુત બંધુના કહું સુધને આવા સુની લે ને રે સુત બંધુના કહું સુધને જાણો નહીં એનો રે મહિમા સુની લે ને સુખ બંધોના જાણો નહીં એનો મહિમા સુની લે ને સુખ બંધોના બેટા અભિમન્યુ તારો પિતા પાતાળમાં ગયો છે અને કૌરવોએ ખોટા યુદ્ધ આદર્યું છે તો કાલે સવારે યુદ્ધ કરવા જવાનું છે અરે દાદા હમણાં તમારી ચિંતા દૂર કરી દો પણ સાતમો કોઠાની વિદ્યા હું ભણ્યો નથી અરે બેટા અભિમન્યુ સાતમા કોઠાની રીત તું ન જાણતો હોય ને તો તું મને સાથે લઈ જા અરે રે પ્રભુ આ તો શોકજનક વાત કહેવાય ભીડા સામે જોવાની પણ કોઈની તાકાત નથી અરે રે પ્રભુ ધડા ધ્રુદાવતા પાંડવો એ બળ અમારું ક્યાં ગયું ધડા ધ્રુદાવતા પાંડવો એ બળ અમારું ક્યાં ગયું આજ અમારું સત્વ ધૂળમાં હરાણ ગયું ઉતારૈયા કૌરવો અને પાંડવોનું પલ્લું નીચું થયું અરે પ્રભુ પાંડવ કુળમાં ક્યાંય વીરતાનું પાણી ન રહ્યું બસ કરો દાદા બસ કરો તેનો લોકમાં સાંડવ તેના શોર છે કોનો કરતા જગતમાં જાહેર અમારા જોર છે પરાજય નહીં પડી પામે સંગ્રામમાં પરાજય નહીં થતી પામે સંગ્રામમાં હું જ ઝડપું કોઠા વિધુનું ગુરુ હમ અને હું જ તાત્ય અધિક રણના હિતા બતાવીશું એ જીતની કોઠા સાથ અને કૌરવનો હાથ બતાવીશું છ ભાગનો બીડું સાવસો સાતમો ભાગનો ટુકડો નીચે મૂકું સૌ સાંભળો કરું છે કાદા એક જાયુદ્ધ કરવું એમાં શું મોટું તમે હિંમત સાને હારે જતા તારી છે હું ભીમો મુજે ગલુરી કેરા કે હિંમત સાને હારે દેખા મુજે ગલુરી સબધાની માર સાને હારે દેખા નજાની સાતમા કોઠાની વિજય હિંમત સાને હારે દેખા નજાની સાતમા કોઠાની વિજય હિંમત સાને હારે દેખા શુભ કરું સબધા
હિમાચલ હારી બેઠો એને મોકલો ને મારી સાથે હિમાચલ હારી બેઠો ભલે બેટા અભિમન્યુ સાતમો કોઠો હું મારા શિરે લઉં છું. અરે દાદા સાતમો ખોટો તો મેં જાણ્યું છે કે શાણ માટેનો કહેવાય છે પણ એ કોઠામાં વ્યવસ્થા ખરાખરીનો ખેલ છે જોજો. અરે બેટા અભિમન્યુ તું ડરીશ નહીં. નથી કોઈ મુજ સખો કોઈ કૌરવમાં મહારથી. સાતમો કોઠો તોડીશ હું મારી ગદા કેરા પ્રહારથી. આવાજ કાકા તો તમે ત્યાં થાવ અને હું યુદ્ધની તૈયારી કરીને આવું છું. ભલે બેટા. પછી મને